ચોટીલાના ડુંગરા માથે મારી સાવણ બેઠી છે, પણ એ દુનિયાની માલિકો સાવણના પગથિયા ચડી જાય એના તો દુઃખ મટી જાય, પણ ચોટીલાનો ડુંગરો એવડો મોટો છે, ડુંગરાના ગમે એ ફરતા આટો ફરીને તમને પાણો પીડવો હોય ને પાણાને પગે લાગો ને આ મારી સાવણ ઊભી ન થાય તો દુનિયાની માલિકોની મારી સાવણ ન હોય, સાવણ ન હોય. ભાઈ સોમલા ખાસને કીધું તું, સોમલા ખાસા દુનિયાની માલિકોનું સાવણ જેની દેવું હોય ને એનું ઘર નબળું હોય ને તો પેલા હું તારી સાવણ નબળી હોય. તેથી મારી માતાજીને કીધું તું માં આજ મારો સોમલા ખાસનું એક ગામ નથી, એક ઘરની માલિકો ખાવા દાણો નથી. જેથી સોમલા ખાસને કીધું સોમલા ખાસા આ 24 રહી ને 24 નો એક દી તને રાજા નો બનાવું, જેથી મને સાવણ ને તો ખોટ લાગી જાય અને તેથી મને ખોટા બોલી કીજે. મારી ગઢ પાવાની કારુડી ભાઈ પાવાના પટેને એમ કીધું તું કે બાપ જગતની માલિકોનું ગઢ પાવાની કારુડી કહું છું, તારે ભક્તિ કરવી તા સુધી કરી લે, પણ મને કાને મને કારુડી ને અડતો નહીં હો બા. તું એક માનવ છો, હું એક દેવી છું, પણ સતાય પાવાનો પતાઈ જદી માન્યો નહીં અને મારી માતાજીના સુંદરીના શેરે અડાઈ ગયો અને અગ્નિ ઉપડી ગયો. ઓહો એ મારા મેરિયા એ મારી કારુડીનું નામ લઈ અને ધરતીના ચાર શેડે ચાલે મને ગઢ પાવાની કારુડીને મોજ આવે ઓળખી કરી દે ને. પણ તેથી મારી કારુડી એમ કહેતી હોય કે મારા મેરિયા બધા ધરતીના ચાર શેડા માથે રખાય અને મને ગઢ પાવાની કારુડીનું નામ લઈ અને ગદરો પહાડ હોય અને એની માથે લોબડી ઓડી હોઈ જા અને શેહતો રૂવાડાની માથે એક રૂવાડામાં ડાક થવા દઉં ને તેથી તારી દેવી કારુડી ન હોય બા. અને મારી તારો પાવો ઢોલની મારી કારુડી Pavani
કપૂરે કાળું માંગે જે લાડે રમના કપૂરે કાળું માંગે આજ મારી ખોડિયાને એ મારા ખેને બાપ ખોડિયાર બોલે ને ખોડિયાર બોલે તેથી ખોટું ન હોય ભાઈ ભાઈ જગતની માલિકો દેવી હુંડાની ક્ષેત્રે પણ ખોડિયાર જેને હામે આમ પડખું ફરી જાય ને ભાઈ પછી કારણ બને જોડિયા બને દુનિયાની માલિકો 18 કારણ આજ મારી ગાંડી ખોડિયાર થઈ જાય ઓ ભાઈ અને કોઈ મારી ખોડિયાર નો બની જાય અને મોઢામાંથી વેણ કાઢીને ધરતી માથે ઢાળી ન દેતો તો જગતની માલિકો મારી ગાંડી ખોડિયાર ન હોય ભાઈ ભાઈ
નો તારા